હેલો ફ્રેન્ડ્સ, ઘરની રસોઈ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આવી રીતે જો તમે પરવળનું શાક બનાવશો તો ખૂબ સરસ મજાનું પરવળ બનશે, પરવળનું શાક બનશે। સૌથી પહેલા પરવળ લેતા પહેલા તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે પરવળ એકદમ પોચા હોવા જોઈએ, જાડી છાલના ન હોવા જોઈએ। અને અહીં આપણે પરવળની છાલ થોડી ઉતારી લઈશું અને શાક બનાવીશું। મિત્રો, પરવળ છે એ એકદમ ઉપરની છાલ હોય થોડી આછી આપણે કાઢી લઈએ એટલે એકદમ ઝડપથી પરવળ છે એ સરસ રીતે ચડી જતા હોય છે, કાચા રહેતા નથી। પરવળ છે એ તમે એક પરવળ ખાઓ તો 1 ચમચી ઘી જેટલા પોષક તત્વો મળતા હોય છે। પરવળ તમારા શરીરની અંદર તમને હાડકાના દુખાવામાં હોય કે પછી તમારા શરીરની અંદર પાચન તંત્ર હોય, બધામાં ખૂબ ઉપયોગી છે। લાખ રૂપિયાની દવા સમાન છે પરવળ। તો આવી રીતે અહીંયા આપણે પહેલા તો પરવળની છાલ ઉતારી લઈએ। અહીંયા મેં બધા પરવળની પહેલાથી છાલ ઉતારી લીધી છે, જેના કારણે વિડીયો બનાવવામાં આપણને કોઈ તકલીફ ન પડે। તો અહીંયા તમે જોઈ શકો છો બીજ છે પરવળના, તો બીજ છે એને હું કાઢી લઉં છું અને હવે હું સમારીશ। તો અહીંયા આપણે ઊભી પટ્ટીમાં પરવળને સમારવાના છે। તમે છાલ રાખો તો પણ ચાલે, એવું નથી કે તમે છાલ કાઢી જ નાખો, પરંતુ એક વિડીયો હતો જેમાં મેં છાલ રાખેલી હતી અને અહીંયા આપણે આવી રીતે ઊભી પટ્ટીમાં પરવળ સમારવાના છે, એમાં રહેલા બીજ કાઢી નાખવાના છે। જો વધારે પડતું પીળું પરવળ હોય, પાકી ગયેલું હોય તો એ પરવળ નથી લેવાનું। આ પરવળ હોય છે એની અંદર મિનરલ્સ, વિટામિન્સ ખૂબ હોય છે, પરંતુ તમે આવી રીતે છાલ કાઢીને પરવળનું એકવાર શાક બનાવજો અને છાલવાળું બી બનાવજો, બંને ખૂબ ટેસ્ટી બને છે। તો અહીંયા પરવળની છાલ કાઢવી પણ જરૂરી નથી। તો અહીંયા આપણે પહેલાં તો પરવળને આવી રીતે સમારી લઈએ। એની અંદર જ્યાં બીજ હોય એ કાઢી લેવાના છે। જેમ તમે કૂણા અને પોચા પરવળ લેશો એમ એની અંદર બીજ નહીં હોય। જો બીજ ન હોય તો તમારે બિલકુલ કાઢવાના નથી, તો તમે પરવળ છે એમાં જ સમારી શકો છો। પરવળ પાકી જશે તો એમાં બીજ હશે અને ખરેખર મિત્રો આવી રીતે આપણે પરવળને સમારી લઈએ। અહીંયા પરવળ મેં 250 ગ્રામ લીધા છે, તો સાથે મેં એક ઝીણી સમારેલી ડુંગળી, એક ઝીણું સમારેલું ટામેટું અને એક નંગ લીલું મરચું અને સાથે એક આવી રીતે ઝીણું સમારેલું બટેકું લીધું છે। અહીંયા આપણે પરવળ બટેકાનું શાક કરીશું। તમારા ઘરમાં નાના બાળકો છે, પરવળ નથી ખાતા, તો તમે આવી રીતે પરવળ બટેકાનું શાક પણ બનાવી શકો છો। તમે ઊભી પટ્ટીમાં બટેકા સમારી શકો છો। અહીંયા મેં પુલાવ બનાવ્યો તો પુલાવમાં મેં એકદમ ઝીણા બટેકા સમાર્યા હતા, એટલે એની સાથે જ મેં એકદમ ઝીણા બટેકા સમારી લીધા છે। તો તમે તમારા ઘરમાં જે રીતે લોકો ખાતા હોય એ રીતે તમે બટેકાનું પ્રમાણ રાખી શકો છો। તો અહીંયા કઈ વસ્તુની જરૂર પડશે એ બધું મેં તમને જણાવી દીધું છે। હવે પહેલાં આપણે પરવળને સમારી લઈએ। તો અહીંયા આપણે પરવળને સમારી લીધા છે, બટેકામાંથી પાણી નિતારી લીધું છે। હવે આપણે સૌથી પહેલા સબ્જીને વઘાર કરી લઈએ। મિત્રો, પરવળનું શાક છે તેલ ખૂબ ઓછું જોશે। લીલા શાકભાજીમાં હંમેશા તેલનું પ્રમાણ ઓછું હોય અને ઓછા તેલમાં જ વધારે સરસ મજાનું ટેસ્ટી સબ્જી બનશે। અહીંયા 250 ગ્રામ પરવળ છે તો મેં 1.5 ચમચી તેલ પ્રેશર કુકરમાં ગરમ થવા મૂક્યું છે। આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું। તેલ એકદમ ગરમ થઈ ગયું તો ત્યારબાદ જ મેં રાઈનો ઉમેરી છે। રાઈ ઉમેર્યા પછી હવે આપણે એમાં 1/2 ચમચી હળદર એડ કરી દઈએ। હળદર ઉમેર્યા પછી અહીંયા આપણે ડુંગળી એડ કરી દેવાની છે। ડુંગળીની સાથે લીલા મરચાં અને ટામેટા એડ કરવાના છે। તમે ચાહો તો તમે લસણ ઉમેરી શકો છો અત્યારે જ। હવે આપણે બટેકા ઉમેરી દઈએ અને પરવળ છે ને એ પણ ઉમેરી દઈએ। બધી જ વસ્તુ અત્યારે એક સાથે ઉમેરવાની છે અને બધી જ વસ્તુ ઉમેર્યા પછી હવે આપણે હલાવીશું। તો અહીંયા હવે આપણે બીજા મસાલા પણ કરવાના છે, સાથે આપણે ખૂબ ટેસ્ટી આ સબ્જી બનવાની છે। ખરેખર મિત્રો, નિયમિત રીતે તમે માત્ર 1 મહિના સુધી પરવળનું શાક ખાશો તો આખા વર્ષ દરમિયાન ક્યારેય તમને કેલ્શિયમની કમી નહીં થાય, સાંધાના દર્દ નહીં થાય, હાડકાના દર્દ નહીં થાય। અત્યારે આપણે માત્ર હળદર ઉમેરી છે, બીજું કશું જ નથી ઉમેર્યું। આવી રીતે તેલમાં જ સાંતળી લેવાનું છે। ઓછામાં ઓછું 2 થી 3 મિનિટ સુધી આમાં સાંતળીશું। હવે અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે તો આપણે બધા મસાલા કરીશું। સ્વાદ મુજબ નમક એડ કરવાનું છે। નમક અડધી ચમચી અને ઉપર થોડું એડ કર્યું। લાલ મરચું મેં એક આખી ચમચી, અહીંયા નાની ચમચી છે એટલે 2 ચમચી એટલે એક આખી બને છે। સાથે આપણે અડધી ચમચી ધાણા જીરું મસાલા અને એ ઉપરાંત હું અહીંયા 1 ચમચી નાની ગરમ મસાલો પાવડર એડ કરું છું। ગરમ મસાલો તમે કોઈ પણ યુઝ કરી શકો છો। તો આપણે અહીંયા ગરમ મસાલો એડ કરીશું, વધારે સબ્જી ટેસ્ટી બનશે। હવે આપણે બધા મસાલા ઉમેરી દીધા પછી આપણે હલાવીશું। તો બધા મસાલા છે એને પણ આપણે સાંતળવાના છે। તમે જોઈ શકો છો આવી રીતે બધા મસાલાને 1 મિનિટ સુધી આપણે તેલમાં સાંતળીશું। આ પરવળના શાકની અંદર 80% સુધી પાણીનો ભાગ હોય છે, એટલે પાણી એકદમ ઓછું ઉમેરવાનું છે। ખરેખર જેટલું પાણી ઓછું ઉમેરશો અને જેટલી મીડિયમ આંચે આ શાક ચડવા દેશો ખૂબ સરસ શાક બનશે। અહીંયા મેં બહુ જ ઓછું અડધી વાટકી પાણી એડ કર્યું છે। આપણે ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની છે। ગેસની આંચ બિલકુલ ફૂલ ન કરતા પરવળના પોષક તત્વો જળવાઈ રહેવા જોઈએ। હવે આપણે કુકરનું લીડ બંધ કરીશું
ગેસની આંચ એકદમ મીડિયમ 10 મિનિટ સુધીમાં આ શાક બનીને ચડી જશે. પરવળ એકદમ ઝડપથી ચડતું શાક છે. સાથે સાથે મિત્રો હવે આપણે આ શાકને 10 મિનિટ સુધી મીડિયમ આંચે ચડવા દઈએ. ધીમે ધીમે એકદમ સરસ રીતે ચડી જાય. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણે 20 મિનિટ થઈ ગઈ છે અને ગેસ આપણે કુકરનો બંધ કરી દીધો છે. હવે આપણે જોઈએ કેવી આપણી સબ્જી બને. તો અહીંયા હવે આપણે જોઈએ તો પરવળ બટેકાનું શાક એકદમ સરસ બનીને રેડી છે. કુકરમાં ઇન્સ્ટન્ટલી આ સબ્જી બની જાય છે. ખાવામાં ખૂબ મજા આવે છે. તો તમે પણ મિત્રો આવી રીતે આ સબ્જી બનાવો ઘરે અને નાના મોટા સૌ કોઈને ખવડાવો.